તો અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડિયોમાં ખાસ અને મહત્વની જાણકારી મળશે. આજે આપણે જે આપણે ડાયમંડ ઉદ્યોગનો વર્કશોપ નંબર છે ને એની ઉપર આપણે એક વિડીયો આવ્યો ને વિડીયો મેકલીને આપણે એક માહિતી માગી. એટલે આજ આપણે અત્યાર સુધીમાં હું છે કમેન્ટ લખતા હતા, પણ આજે વિડીયો આવ્યો છે આપણે. અને આ વિડીયો આવ્યો છે તળાજા તાલુકાના ગામડાનો ને તળિયાના કારીગરે આ વિડીયો મેકલ્યો છે. ખાસ તમારી સ્ક્રીન ઉપર હું વિડીયો પહેલાં તમને દેખાડું એ હું માહિતી માગે છે. અને આપણે એને સચોટ ને વ્યવસ્થિત રીતે માહિતી આપશું. પહેલાં આપણે એનો વિડીયો જોઈએ, એટલે ખાસ પહેલાં આપણે એની માહિતી સાંભળીએ શું કહે છે. મારું નામ વિપુલ છે. તળાજા તાલુકાના જુનોર ગામે હું હીરા ગમું છું. એક ટીપ વાંચી આવે એનો કિશોરભાઈ વિડીયો તમને બનાવો ને ટીપ ગમે એ વાર મૂકો કે ગમે એવો હીરો હોય ટીપ વાંચી આવે તો એનો તમે એક વિડીયો બનાવો. બરોબર, તેમને ગમે સાલે બનાવે ટીક વાંચી આવે છે તેની ઉપર આપણે સચોટ વિપુલભાઈ તમને હું માહિતી આપીશ. તમે વ્યવસ્થિત રીતે સમજી શકો એ રીતે હું તમને વ્યવસ્થિત રીતે સમજાવીશ. પહેલાં આપણે કે વિડીયો લાઇક શેર જરૂર કરજો એટલે બીજા લોકો જોઈ શકે. અને તમારે કોઈ પણ પ્રશ્ન હોય આ રીતનો, કોઈ પણ લેવલનો કે હીરા ઉદ્યોગને લગતી કોઈ પણ માહિતીનો જાણવા માગતા હોય તો ખાસ મને હવે વિડીયો મોકલજો. આપણે વોટ્સઅપ ઉપર મને વિડીયો મોકલજો એટલે હું સ્પેશિયલ તમને માહિતી આપીશ. તમારી જે માહિતી છે એ સ્પેશિયલ તમને એકને માહિતી ડાયરેક્ટ મળશે, એટલે ખાસ આપણે આ વધુ અનુકૂળ આવશે. કેમ કે તમે જે માહિતી મોકલજો હું તમને એની ઉપર સ્પેશિયલ વિડીયો જ બનાવીશ. એટલે તમારે સ્પેશિયલ મને વોટ્સઅપ ઉપર આ રીતે જે વિપુલભાઈ આપને જે વિડીયો બનાવીને મોકલ્યો છે એ રીતે તમારે મને વોટ્સઅપ નંબર આપણો નીચે આપેલો છે. આ વિડીયોની નીચે આપણે બોક્સની અંદર આપ મારો પોતાનો વોટ્સઅપ નંબર જે આપેલો છે એની ઉપર તમારે વિડીયો બનાવીને મને મોકલી દેવો. એટલે આ રીતે હું તમને વિડીયો બનાવીશ ને એની અંદર તમને હું પૂરેપૂરી વ્યવસ્થિત રીતે જાણકારી આપીશ. તમે પૂરેપૂરો શીખી શકશો અને 100% તમને જાણકારી ઉપયોગમાં આવશે. હવે આપણે આ વિપુલભાઈની માહિતીનો આપણે જે માહિતી માગી છે એની આપણે પહેલાં જાણકારી આપીએ. જો વિપુલભાઈ, ટીક વાંચી આવવાના કારણ ઘણા હોય છે, કે જે હીરામાં ટીક વાંચી આવવાના કારણ ઘણા હોય છે. કે પહેલું તો કારણ આપણે જાણીએ તો ચાર પેલની અંદર જો આ રીતે બે પેલ નાના મોટી રહી જતા હોય તોય ટીક વાંચી આવે છે. ને બીજું કે તમે જે કહો છો ઉતરતા ભારે કે ઘઉં કે સડતા ભારે ઘઉં ટીક વાંચી જ આવે છે. તો બીજું શું છે, તમારે આ રીતે હીરો જોવાનો છે. આપણે જ્યારે બે પેલનો પોઈન્ટ કરીએ ને જ્યારે આપણે હામાં હેમી બે પેલનો આ રીતે પોઈન્ટ કર્યો હોય, બરાબર, પહેલું પેલ કાપ્યું હોય ને હામાનું બીજું પેલ કાપીએ એનો પોઈન્ટ કરીને તારા આ રીતે તમારે પોઈન્ટ જોવાનો છે આ રીતે. એટલે તમને અંદાજ આવી જાય ટીક કઈ બાજુ ત્રાહી છે એનો અંદાજ આવી જાય. તમારે આ રીતે તમે જોવો ને બે પેલનો, પછી છે બે પેલ બીજા કાપીએ એટલે ચાર પેલ થાય, બરાબર. એટલે પછી પાછો આ રીતે તમારે જોઈ લેવાનું. એટલે એ રીતે જોવાથી ફાયદો શું થાય કે આમ એક સરખો નકર ટીક જે વાંચ્યો હોય ને આ રીતે નમી ગયેલી હોય એક બાજુ, પણ ઓલું તમે આ રીતે જોવો ને તો તમને પરફેક્ટ ટીક દેખાશે. એટલે તમને ટીક વાંચી આવવાનો પ્રશ્ન નહીં બને. અને બીજું તમારે એક ફોકસ જે ડાયટ ટચ થાય ને એની ઉપર એ રાખવાનું છે. આ પહેલું પહેલું જે કાપ્યું હોય એમાં જે ડાયટ ટચ થઈ હોય, આમાં જે ડાયટ ટચ થઈ હોય એ હામાન પહેલમાં એટલી ડાયટ ટચ કરવાની છે. એ રીતે તમે ધ્યાન રાખશો ચારે ચાર પહેલમાં ડાય હરકી ટચ થયેલી છે તો ટીક વાંચી ક્યારે આવે નહીં. કેમ કે ડાય જે પહેલ કપાણું ને એ જ પ્રમાણે બધા પહેલ થાય, એમાં જે ડાયટસ થઈ હોય ને એ જ પ્રમાણે થાય. અને બીજું ટીક વાંચી આવવાનું કારણ આપણે બીજું એ હોય શકે કે ઉતરતો અને ચડતો ભાર, જે આપણે ઉતરતો અને ચડતો ભાર એમાં જો ડાસો આવતો હોય, કેમ કે ઘણાને અમુક બે ત્રણ વખત હરણ મંજાવીએ તો ધાર ને ટીકનો ડાસો આવે, એટલે લેવલ તમારું પરફેક્ટ ન હોય ને તો ટીક વાંચી આવવાનું કારણ બની શકે છે. એટલે આટલું વસ્તુનું તમે ધ્યાન રાખજો ને ટીક ક્યારે વાંચી નહીં આવે. પહેલું તમારે લેવલ કન્ફર્મ જોવડાવી લેવાનું છે કે બરાબર તમને આવડતું હોય તો તમારે પોતે લઈ લેવાનું છે. આપણે લેવલના ઘણા વિડીયો બનાવેલા છે ઉતરતા ચડતા ભારના, ટીક ધારના ડાસાના, એ વિડીયો તમારે જોઈ લેવા. અને તમને એનાથી ન ફાવે તો બીજા જે લેવલ લેતા હોય એને લેવલ લેવડાવી લેવાનું. ને પ્લસ તમારે અમે જે ધ્યાન રાખવાનું કીધું છે ચાર પહેલમાં આ રીતે ધ્યાન રાખવાનું, આવું છે આ બે વેલ જો નાના રહી જાય એની હિસાબે ટીક આ બાજુ હોય એવી, બરાબર. એટલે આની જવડા જ બે પહેલાં હોય તો ટીક વાંચી આવવાનો કોઈ પ્રશ્ન જ બનવાનો નથી. એનાથી કોઈ એવું લાગે તો મને ખાસ કમેન્ટ કરજો. અને હવે આપણે જે તમારો પ્રશ્ન હોય એ મને ખાસ વોટ્સઅપ ઉપર વિડીયો બનાવીને મોકલજો એટલે હું તમારો
आ रीतनो वीडियो बनाईश ने स्पेशल माहिती तमने आपीश एटले तमे व्यवस्थित रीते समझी सको। ओले हूँ तो लखीने मोकलू एमां पूरु तमने समझाय नहीं, केम के हूँ तमने सामे देखाड़ू आ रीते विपुल भाई ने जे आपणे माहिती आपी छे ईज रीते हूँ तमने माहिती आपूँ तो तमारे समझवामां बहु अनुकूल आवशे। ओलू लखेलू होय ने एमां अनुकूल न आवे, केम के आ हूँ तमने चित्र दोरीने प्लस लेवल लेवानुं होय तो लेवल ने बधुं लाइन देखाड़ो सामे नजर सामे कई रीते डासो लेवानो छे ए वस्तु तमने परफेक्ट સમજાશે। ઓલું લખેલું હોય ને પરફેક્ટ સમજાય નહીં, એટલે ખાસ તમે મને વિડીયો બનાવીને વોટ્સઅપ ઉપર મોકલી દેજો, નીચે મારો નંબર આપેલો છે એટલે ખાસ એની ઉપર મને વિડીયો મોકલી દેજો। વિડીયો પસંદ આવે તો લાઈક શેર જરૂર કરજો। જય હિન્દ, જય ભારત, વંદે માતરમ।